હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ લીલી હળદરનું શાક. તો જોઈ લઈએ. અહીંયા લીલી હળદર લીધેલી છે, જે પીળા કલરની હળદર આવે છે એ લીધેલી છે. શિયાળામાં આ શાક ખાવું જરૂરી છે, તો સાફ પાણીથી ધોઈ સાફ કરીને આ રીતે છાલ ઉતારી લઈશું. મિત્રો, જ્યારે હળદરને છોલીએ છીએ ને ત્યારે આપણા હાથ યલો થઈ જતા હોય છે, એટલે કે હળદરનો કલર હાથ પર લાગી જતો હોય છે. એ માટે આ વેસેલીનને હાથ પર લગાવી આ રીતે બિલકુલ ઇવનલી લગાવી લેવું, જેથી હાથ યલો થશે પણ તરત જ ચાલ્યા જશે, વોશ કરવાથી ચાલ્યા જશે. તો હળદર તૈયાર છે, ક્રશ કરી લીધી છે. 2 ચમચા ઘી એડ કરી અને આ હળદરને આપણે પૂરી રીતે શેકી લઈશું. તો હળદરને મેં મિક્સર જારમાં ક્રશ કરેલી છે. 250 ગ્રામ હળદર લીધેલી છે. 2 ચમચા ઘી મૂકી ઘી ગરમ કરી લીધું છે અને આ હળદરને આપણે એડ કરીને એકદમ સરસ લો ફ્લેમ પર શેકી લઈશું. મિત્રો, અહીંયા આ હળદરને એટલી શેકવાની છે કે ઘી આ રીતના છૂટું પડી જાય અને હળદરમાંથી થોડી થોડી સ્મેલ પણ આવવા લાગે. તો જોઈ શકો છો, આપણી હળદર એકદમ જ શેકાઈ ગઈ છે. મસાલા જોઈ લઈએ. મસાલામાં અડધી વાટકી દહીં છે, 1 ટામાટાની 1 વાટકી પ્યુરી, 1 ઓનિયનની 1 વાટકી પ્યુરી, થોડા એવા વટાણા, આદું, મરચાં, લસણની 1 વાટકી પેસ્ટ બનાવી છે. અહીંયા 2 ચમચા આપણે ઘી મૂકી દઈશું ને બરાબર રીતે ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે તજનો 1 ટુકડો, 2 લવિંગ અને 1 ફૂલ એડ કરી આપણે આ શાકનો વઘાર દઈશું. ઘી બરાબર ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, થોડી એવી હળદર, થોડી એવી હિંગ એડ કરીશું અને મસાલો બરાબર શેકી લઈશું. મિત્રો, શિયાળામાં ખાસ કરીને લીલી હળદર ખૂબ જ સરસ તાજી ફ્રેશ મળતી હોય છે. તો હળદર આમ પણ આપણે અથાણામાં પણ રાયતામાં પણ ઉપયોગ કરીએ છીએ અને આ રીતે આપણે શાક પણ બનાવી શકીએ. તો શિયાળામાં હળદરનો ઉપયોગ જરૂરથી કરવો, કારણ કે ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહેવાય છે હળદરને. તો શિયાળામાં જો હળદરનું સેવન કરવામાં આવે તો બોડી ખૂબ જ હેલ્ધી રહે છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી આ શાક બનાવજો. આદું, મરચાં, લસણની પેસ્ટને એડ કરી દઈશું અને બરાબર રીતે શેકી લઈશું. એકદમ લો ફ્લેમ પર આ મસાલો આપણે શેકીશું. બરાબર મસાલો શેકાશે તો શાક બનીને સરસ જ તૈયાર થશે. મિત્રો, આ શાકની અંદર આદું, મરચાં અને લસણ, એટલે કે મીન્સ કે લસણ ને આદુનો વધારે ઉપયોગ થાય છે. એટલે આ શાકને ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહેવાય છે, કારણ કે સરસ એવા બેનિફિટ આપને મળે છે. મતલબ કે આમાં જે કંઈ મસાલા પડે છે એ બોડીને ગરમાળો આપે છે. તો શિયાળામાં બોડીને ગરમ રાખવા માટે આ શાક ખાવું ખૂબ જ જરૂરી છે. તો આદું, મરચાં ને લસણ એકદમ ભરપૂર રીતે આમાં એડ કરીશું અને જોઈ શકો છો એકદમ આ મસાલો આપણો શેકાઈ ગયો છે. આ ટાઈમ પર 1 મોટો નંગ ઓનિયનની આ પ્યુરી બનાવી હતી એ એડ કરી દઈશું ને એને પણ આ જ મસાલાની જેમ શેકી લઈશું. મતલબ કે ત્યાં સુધી શેકશું જ્યાં સુધી આ ઘી છૂટું ન પડી જાય. એકદમ લો ફ્લેમ પર પૂરી પ્રોસેસ કરીશું. ત્યારબાદ આ ટામેટાની પ્યુરી એડ કરીશું, એને પણ એ જ રીતે શેકી લઈશું. મિત્રો, શિયાળામાં શાકભાજી ખૂબ જ સરસ એકદમ ફ્રેશ મળે છે. તો શિયાળામાં હરેક શાકભાજી ભરપૂર આનંદ લઈ અને આખું વરસ તાજા માજા રહી શકીએ. તો એટલા માટે હળદરનું શાક ખાવું જરૂરી છે. તો અવશ્ય બનાવજો. જોઈ શકો છો આપણે જે પેસ્ટ એડ કરી એ બરાબર રીતે શેકાઈ ગઈ છે. તો હવે આમાં સ્વાદ પ્રમાણે વધુ ઓછું સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો એડ કરી દઈએ અને બરાબર રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે કોઈ પણ મસાલા
તમારા રીતે તમે ઉમેરી શકો છો. હવે આમાં આપણે શેકેલી બધી જ હળદર ઉમેરી દઈશું. મિત્રો, આ હળદરને આપણે પહેલેથી જ ઘીમાં શેકેલી હતી, એટલે બરાબર રીતે હળદર શેકાયેલી છે. બસ આ સ્ટેજ પર આ શાકને આગળની પ્રોસેસ માટે બિલકુલ વાર લાગતી નથી. અહીંયા થોડા ફ્રેશ લીલા વટાણા, જેને પણ બોઇલ કરીને લીધેલા છે. હવે આમાં થોડું એવું દહીં, જે અડધી વાટકી દહીં હતું, એ એડ કરી દઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી લેવું. એકદમ બરાબર સરસ મિક્સ થઈ જાય એટલે થોડું એવું પાણી એડ કરીશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. જોઈ શકો છો એકદમ જ સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર છે. બસ આ રીતે થોડું એવું ઘી ઉપર આવે અને એવું લાગે કે બસ બધા જ મસાલા બરાબર શેકાઈ ગયા છે, ત્યારે આપણું આ શાક તૈયાર છે. જોઈ શકો છો એકદમ સરસ એવું શાક બનીને તૈયાર છે. મિત્રો, આ શાકમાં પાણી બહુ ઓછું પડે છે. પાણી એટલા માટે થોડું એવું એડ કર્યું છે કે મસાલા શેકતા વાર લાગે છે તો મસાલો નીચે ચોટે નહીં, એટલા માટે થોડું એવું પાણી એડ કર્યું હતું. અહીંયા થોડું સ્વાદમાં નમક ઓછું લાગે છે તો જે પણ એડ કરી દઈશ ને બરાબર રીતે ચલાવી લઈશ. તો તૈયાર છે આપણું લીલી હળદરનું આ ઇમ્યુનિટી બૂસ્ટર શાક કહી શકાય. તમે પણ બનાવજો. તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.